હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો આજે આપણે બનાવીશું સાંજ માટે એકદમ હળવો નાસ્તો જે પચવામાં એકદમ ઇઝી હોય. તો ચાલો જોઈ લઈએ. પીળી ચણાના લોટની કઢી અને પીળી ખીચડી. તો એની માટે જોશે આપણે ખીચડીના જે ચોખા આવે એ 1 કપ અને મગની ફોતરાવાળી દાળ. તો આપણે 1 કપ મોટું ચોખા લેશું અને 1 નાનો કપ મગની દાળ લેશું. તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું ખીચડી. તો 1 કપ આપણે જે ચોખા લીધા છે એની સામે આ નાનો કપ છે એ મગની દાળ લેવાની. આ બંનેને મિક્સ કરી દઈશું અને 3 થી 4 વાર આપણે હાથની મદદથી સરસ ધોઈ લેશું એને. તો અહીંયા મેં ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ધોવાય ને વ્હાઈટ થઈ ગયા છે આપણા ચોખા. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા આપણે 1 કપ ચોખા લીધા છે એની સામે 4 કપ પાણી રેડીશું. તો આપણે જે કપથી ચોખા લીધા છે એ જ કપનો મદદથી આપણે 4 કપ જેટલું પાણી એડ કરીશું. તમે કોઈ પણ મેઝરમેન્ટથી 1 કપ ચોખા લેવાના અને એનાથી 4 ગણું પાણી એડ કરવાનું. તો 1 કપ ચોખા અને અડધો કપ મગની દાળ, 1 ચમચી નમક, અડધી ચમચી હળદર અને અડધી ચમચી તેલ. આટલા પરફેક્ટ માપથી આપણે ખીચડી બનાવીશું તો એકદમ સરસ ખીચડી બનશે આપણી. તો અહીંયા મેં અડધી ચમચી હળદર એડ કરી છે અને અડધી ચમચી તેલ એડ કર્યું છે. તો આપણે એને બરાબર મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 3 સીટી થવા દઈશું ફ્રેન્ડ્સ. 3 સીટીમાં આપણી ખીચડી પરફેક્ટ બની જશે. તો હવે આપણે આ બાજુ કઢી માટેની તૈયારી કરી લઈશું. અહીંયા મેં 2 કપ છાશ લીધી છે ખાટી. એની અંદર આ 1 કપ ચણાનો લોટ એડ કરીશું. તો આપણે બીજું જે પાણી છે એ પછી એડ કરીશું. તો આપણે 2 કપ છાશની સામે 4 કપ પાણી એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. તો 2 કપ પાણી આપણે પહેલાં એડ કરીશું અને 2 કપ પછી. તો અહીંયા એને વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. ગાંઠા ના રહે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અત્યારે આપણું જે ખીરું છે એકદમ જાડું છે. તેની અંદર હવે જે બીજા 2 કપ પાણી એડ કરીશું. તો આપણે જે કપથી છાશ લીધી છે એ જ કપથી આપણે પાણી એડ કરીશું. તો આપણું ચણાનો લોટ અને છાશવાળો બેટર છે એ તૈયાર છે વઘાર કરવા માટે. અહીંયા આપણી કુકરની સીટી પણ થઈ ગઈ છે. જોઈ શકો છો આપણી ખીચડી ઉભરાણી પણ નથી અને પરફેક્ટ રીતે ચડી ગઈ છે. તો આપણે બધી હવા કાઢી લઈશું અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો બિલકુલ પાણી નથી રહ્યું અંદર અને પરફેક્ટ રીતે આપણી ખીચડી સળીને રેડી છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી અને હલાવી લેવાની છે જેથી કરીને આપણી ખીચડી એકદમ ચીકણી અને સરસ બને. તો પહેલાં જે ગામડામાં ફ્રેન્ડ્સ અમારા ઘરે ખીચડી બનતી જે ચૂલા પર બનતી અને તપેલામાં બનાવવામાં આવતી. તો એને એક લાકડાના દંડીકાથી આવી રીતના ખૂબ સરસ 2 હાથે હલાવવામાં આવતી જેથી કરીને નાના અને મોટા બધાને આ ખીચડી એકદમ ચીકણી અને સરસ રીતે ખાવા મળે. તો આપણી ખીચડી હલાવીને રેડી છે. એને હું હવે ઢાંકણ બંધ કરી અને સાઈડ પર કરી દઈશ. હવે આપણે આ બાજુ કઢીનો વઘાર કરવાનો છે એ જોઈ લઈએ. તો મેં અહીં 1 ટમેટું કટ કર્યું છે ઝીણું, 5 થી 6 ભાવનગરી મરચી, થોડા કાંદા કટ કર્યા છે અને લીમડો લીધો છે. તમે એમાં લસણ અને આદું પણ લઈ શકો છો. મેં એ નથી લીધો. વઘાર માટે મેં અહીંયા 4 થી 5 લવિંગ લીધા છે અને 2 સૂકલ મરચાં લીધા છે લાલ. તો આપણે એક તપેલી લઈશું. મોટું વાસણ લેવાનું ફ્રેન્ડ્સ કઢી માટે. અહીંયા એમાં હું 3 મોટી ચમચી તેલ એડ કરીશ અને આપણું તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ બરાબર ફૂટે એટલે જીરું એડ કરીશું, ચપટી હિંગ અને આપણી જે વઘાર કરવા માટે રાખેલા હતા મરચાં અને લવિંગે એડ કરીશું. લીમડાના પાન નાખીશું. તો ફ્રેન્ડ્સ આપણો વઘાર થઈ જાય એટલે આપણે તરત જ જે આપણું બેટર રાખેલું છે એ થોડુંક પહેલાં એડ કરીશું અને તરત ઢાંકણ ઢાંકી દઈશું જેથી કરીને આપણો વઘાર છે એ કઢીમાં સરસ રીતે બેસી જાય અને
બહાર પણ ના આવે. તો બાકીનું બેટર છે એ આપણે પછીથી એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણો બધો જ વઘાર ઉપર આવી ગયો છે અને પરફેક્ટ આપણો કઢીનો વઘાર થયો છે ફ્રેન્ડ્સ. ખુશ્બુ પણ સરસ આવી છે. તો હું એને બરાબર મિક્સ કરી લઈશ. અને હવે જે આપણે બીજું 2 કપ પાણી એડ કરવાના હતા એ હવે અત્યારે આપણે એમાં 2 કપ પાણી એડ કરીશું. તો તમે આપણે કઢીની ક્વોન્ટિટી એકદમ બહુ પતલી નહીં અને જાડી પણ નહીં એ રીતે રાખીશું. એને હું બરાબર મિક્સ કરી લઈશ અને હવે થોડી વાર માટે ચડવા દઈશ. તો આપણે એના અંદર આ બાકીના જે વેજીટેબલ મસાલા કટ કરેલ રાખેલા છે એ એડ કરીશું. ટમેટું, કાંદા અને મરચાં. તો એ પણ સરસ રીતે થઈ ગયા મિક્સ. હવે આપણે એને પીળી કરવા માટે હળદર અડધી ચમચી, 1 ચમચી ધાણા પાવડર અને 1 મોટી ચમચી મરચું એડ કરીશું. તો તમે ખાંડેલું મરચું પણ નાખી શકો છો ફ્રેન્ડ્સ, લસણવાળું. અને 1 ચમચી નમક એડ કરીશું. અને હું અહીંયા 1 ચમચી ખાંડ એડ કરીશ. તમે ગોળ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ખાંડનો યુઝ કર્યો છે. તો તમે કેવો ગોળ પણ ખાઓ છો એ પ્રમાણે ખાંડ એડ કરજો. તો અહીંયા આપણે ખાટી મીઠી કઢી બનાવવાના છીએ ફ્રેન્ડ્સ, જે ગુજરાતી સ્ટાઇલ કાઠિયાવાડી હોય એ. તો મેં થોડી ખાંડનો ઉપયોગ કર્યો છે. તો આપણે એને બરાબર મિક્સ કરી અને હવે પાકવા માટે રહેવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો આપણી કઢી ઉફાળે આવી રહી છે. તો એની પર હું થોડીક કસૂરી મેથી એડ કરીશ અને એને બરાબર મિક્સ કરી લઈશ. તો હવે આપણે કઢીમાં બીજું કોઈ વસ્તુ એડ નથી કરવાની. હવે એને પાકવા દેવાની છે ફ્રેન્ડ્સ. વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે. આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી કઢી ઉભરાઈ ના જાય અને વહી ના જાય. તો આપણે એને હલાવતા રહીશું અને પાકવા દઈશું. તો ફ્રેન્ડ્સ કઢી ક્યારે પાકી ગઈ કહેવાય તમને કેવી રીતના ખબર પડે એ માટે હું તમને બતાવીશ. આવી રીતના આપણી કઢી ઉભરાણ આવે અને ધુબકિયા પડવા લાગે, યાની કે બબલ્સ થવા લાગે ઉપર નીચે, એટલે કઢી આપણી પાકી ગઈ કહેવાય. તો હું થોડીક ટેસ્ટ કરવા માટે લઈ લઈશ. આપણે જે વસ્તુ એમાં ઘટતી હોય તો એડ કરી શકીએ. તો હું થોડુંક એવું નમક એડ કરીશ. મને થોડીક મોળી કઢી લાગી છે. અને ઉપરથી ગરમ મસાલો એડ કરીશ. ને આપણે એમાં ધાણા એડ કરીશું કટ કરેલા. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી કઢી એકદમ સરસ રીતે ઉકળી રહી છે. અને હું હવે એને બરાબર મિક્સ કરી લઈશ. તો આપણી કઢી બનીને હવે રેડી છે. એની થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે. તો તમે આ કઢી એકવાર જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. એકદમ ઇઝી અને સરળ રેસીપી છે. અને કઢી ખીચડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે ફ્રેન્ડ્સ. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી છે અને ઉપર થોડાક ધાણા એડ કરીશ ને એને 2 મિનિટ જેવું ઢાંકીને રહેવા દઈશ, જેથી કરીને આપણી ધાણાની ખુશ્બુ એની અંદર બેસી જાય. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી કઢી બની છે. 2 મિનિટ જેવું થઈ ગયું અને હું એને મિક્સ કરી અને હવે સર્વિંગ બાઉલમાં લઈ લઈશ. તો અહીંયા મેં સર્વિંગ બાઉલમાં આપણી જે કઢી છે એ લઈ લીધી છે ફ્રેન્ડ્સ. તો તમે કઢી અને ખીચડી ગમે ત્યારે બનાવી શકો છો, સાંજના ટાઈમે, બપોરમાં, કે તમારી ફિક્સ થાળીમાં પણ એને એડ કરી શકો છો. જે કઢી રોટલા એવી રીતના. તો તમે કઢી રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા મેં ખીચડી સાથે આપણી કઢી અને સીભડાના આથણા અને પાપડ સાથે સર્વ કરીશ. તો સાંજના ટાઈમની પરફેક્ટ થાળી છે ફ્રેન્ડ્સ. તમે આ સાંજના ટાઈમે બનાવી શકો છો. એની ઉપર હું ઘી થોડુંક એડ કરીશ ખીચડી ઉપર. તો તમે ખીચડી છે એ દૂધ સાથે પણ ખાઈ શકો છો અને ઘી સાથે પણ ખાઈ શકો છો. પણ આપણે અહીંયા કઢી ખીચડી બનાવી છે તો એની સાથે સર્વ કરીશ. તો આપણી જે પરફેક્ટ થાળી છે એ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો આવા જ મારા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે જે ખીચડી છે એ કઢીમાં કેવી રીતના આવી રીતના એને બોળીને તમે ખાઈ શકો છો મિક્સ કરીને. તો ખીચડી છે એ બીમાર લોકો માટે પણ એકદમ પરફેક્ટ છે ખાવામાં. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.
નાસ્તામાં અથવા જમવામાં તમે આ બનાવી શકો છો. તો ફરી મળીશું આવા જ બીજા વિડીયો સાથે. જો તમારે બીજી કોઈ રેસીપી બનાવવી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો આપણે જરૂરથી બનાવીશું. તો ત્યાં સુધી આવજો. બાય બાય, ટેક કેર.